नमस्कार दर्शक मित्रों, हूँ छू सुदान गढ़वी। आज आप चर्चा करीशू महामंथन में आप पर कलंक। आम आदमी पार्टी में घमासाण मच्यू छे। अरविंद केजरीवाल ना मंत्री कपिल मिश्राए आपना कन्वीनर अने दिल्ली ना मुख्यमंत्री अरविंद केजरीवाल पर गंभीर आरोप मुकता जणाव्युं छे कि सत्येंद्र जैन ए अरविंद केजरीवाल ने सीएम निवास 2 करोड़ रूपया रोकड़ा आप्या, जेना पगले दिल्ली सहित देशभर में आ घटना ने पड़घा पड़ा है। अन्नाना जन लोकपाल आंदोलन थी लाइमलाइट में आवेला अरविंद केजरीवाल खुद पोतानी पार्टी बनावीने दिल्ली में विधानसभा की 70 में से 67 बैठक पर कब्जो जमावी तमाम पार्टियों ने चौंकावी दीधी है। भ्रष्टाचार विरोधनी विरोधना नारा साथे शुरू थयेली आ पार्टी ना कन्वीनर खुद पर ज जारे करोड़ों की लाच लीधी होवाना आक्षेप थाय त्यारे सौ कोई ना मन में सवाल उभा थाय छे अने वाजबी पण छे। आंदोलन समय विधानसभा में जाहिर में जे रीते विधानसभा जाहिर में राखवानी अंबाणी नी सामे एफआईआर करवा सहित मामले केजरीवाल खूब लोकप्रिय थया, परंतु शू हवे केजरीवाल बदलाई गया छे? शू भ्रष्टाचार सामेनी लड़ाई लड़ता केजरीवाल खुद भ्रष्टाचार में सपड़ाई गया छे? के पछी कुमार विश्वासना दावा मुजब कोई विरोधनो षड्यंत्र छे? आ तमाम बाबतों पर चर्चा करीशुं महामंथनमां मारी साथे आप पर कलंकमां। आम आदमी पार्टी ना बड़वाखोर नेता कपिल मिश्राए केजरीवाल विरुद्ध चौंकावनारो खुलासो कर्यो छे। केजरीवाल पर सत्येंद्र जैन पासेथी रूपया 2 करोड़ लीधा होवानो दावो कर्यो छे। साथे ज खुलासो करता एवो पण दावो कर्यो छे कि केजरीवालना एक सगाने जमीन ने लईने सोदा माटे सत्येंद्र जैने 50 करोड़ रूपयानी डील करावी। कपिल मिश्राना कहेवा प्रमाणे तेमणे उपराज्यपालने पुरावा पण आप्या छे अने हवे तेओ आ तमाम कौभांडने लगता पुरावा सीबीआई अने एंटी करप्शन ब्यूरो ने सौंपशे। भ्रष्टाचार करनारा ने रूपिया लेनार तमाम ने जेल पहुंचाड़ीने रहीशुं। कपिल मिश्राए ए पण सवाल कर्यो छे कि केजरीवाले रूपिया केम लीधा, हवे पोताना पर कार्यवाही करावीने जनता ने जवाब आपे। मैंने अरविंद केजरीवाल जी से ये कहा, जो भी पैसों की बात है वो किसका पैसा है, वो पैसा कहां से आया सत्येंद्र जैन के पास और वो नगद पैसा क्यों था? आप सारे विधायकों को बुलाकर और कार्यकर्ताओं को बुलाकर इस संबंध में सारे कागज जनता के सामने रखें, आप बताएं कि वो पैसा कहां से आया। और अगर आप क्षमा, हो सकता है गलती हुई हो, गलती सबसे होती है, अरविंद केजरीवाल जी भी एक इंसान है, हो सकता है उनसे गलती हुई हो, मैंने कहा आप क्षमा मांगे, जानकारी दें, तो उसके अलावा कोई और विकल्प नहीं है। संवैधानिक पद में होने के नाते मेरे को एंटी करप्शन ब्यूरो को ये बात बतानी होगी और ये बात कहकर मैं अरविंद केजरीवाल जी के घर से वापस आ गया। उसके बाद विधायकों की मीटिंग हुई, मुझे लगा विधायकों की मीटिंग में अरविंद केजरीवाल जी इस संबंध में चर्चा करेंगे, पर उन्होंने कोई चर्चा नहीं की। मनी लॉन्ड्रिंग के मामले में, ब्लैक मनी के मामले में कई ऐसे जानकारियां हैं सत्येंद्र जैन जी के बारे में जो सबको मालूम है, किस प्रकार से जमीनों का मंत्री रहते हुए और मंत्री रहने से पहले किस प्रकार से बेटी को और रिश्तेदारों को पदों पर रखा गया। और माननीय सत्येंद्र जैन जी ने मेरे से खुद व्यक्तिगत तौर पर एक बात बताई कि अरविंद केजरीवाल जी के किसी सगे रिश्तेदार की जमीन के लिए 50 करोड़ की डील उन्होंने कराई है। मैंने ये बात भी अरविंद जी को जाके बताई तो उन्होंने कहा कि ये बात झूठ है और तुम्हें मुझ पर भरोसा होना चाहिए। तब मैंने कहा था कि मुझे आप पर आंख मूंद कर भरोसा है, लेकिन अपनी आंखों से कैश देखने के बाद चुप रहना मेरे लिए संभव नहीं था। कुर्सी जाती है तो जाए, आम आदमी पार्टी का पहले दिन से कार्यकर्ता हूँ, अपनी नौकरी छोड़कर आम आदमी पार्टी में आके चुनाव लड़ा, हारा, उसके बाद जीता। पहले शायद तोमर साहब को मंत्री बनाया गया, तोमर साहब को सर्टिफिकेट दिया गया कि इनके सारे कागज ठीक हैं, मैंने खुद देख लिए, फिर तोमर साहब भी हटे। उसके बाद आज सत्येंद्र जैन जी को भी सर्टिफिकेट दिया जा रहा है ईमानदारी का, लेकिन कागज मैंने भी देखे हैं, अपने हाथों से उनको कैश लेते हुए मैंने देखा है। और कैबिनेट में 2 साल होते हुए ऑन रिकॉर्ड दिल्ली के उपराज्यपाल महोदय को बयान देकर आया हूँ, चाहे सीबीआई में, एंटी करप्शन ब्यूरो में, किसी भी एजेंसी के सामने खड़े होकर जितने भी बयान देने हैं अपनी व्यक्तिगत, तो यही सबसे बड़ा सबूत होता है जब एक कैबिनेट का 2 साल का साथी
15 साल का आंदोलन का साथी अपनी आंखों से बोली हुई चीज को उपराज्यपाल को ऑन रिकॉर्ड बयान या आरोप नहीं है, ऑन रिकॉर्ड उपराज्यपाल महोदय को देकर आया हूँ और इसके बाद ACB CBI सबको बताऊंगा जाकर। यानी रीजन होता तो पहले क्यों नहीं हटाया गया जब तक मैंने ये लेटर नहीं लिखा? अगर मेरी परफॉर्मेंस रीजन होती तो अपने सारे बयानों में इंटरव्यू में इतनी तारीफें क्यों की जा रही थी? अगर जनता की शिकायत के कारण हटाते तो जब तक मैंने ये नहीं बोला कि मैं एंटी करप्शन ब्यूरो से टाइम मांग रहा हूं तब तक क्यों नहीं हटाया? तो दर्शक मित्रों जे रीते आप पर कलंक आप में घमासान मच्यू छे, थोड़ा समय पहला कुमार विश्वास जे रीते विमुख थया था एने लईने आम आदमी पार्टी में छेला घणा समय थी एक प्रकार नो वातावरण उभो थयुं छे नेगेटिव। MCD नी चूंटणी योजाई એમાં પણ આમ આદમી પાર્ટીને ફટકો જોરદાર પડ્યો છે। વિધાનસભાની 70 બેઠક દિલ્હીમાં છે અને એમાંથી 67 બેઠક ઉપર કબજો જમાવીને આમ આદમી પાર્ટીએ દેખાડી દીધું હતું કે રાજનીતિ ભ્રષ્ટાચાર વિરુદ્ધ રાજનીતિ કોને કહેવાય। પરંતુ હવે એ જ કન્વીનર અરવિંદ કેજરીવાલ ઉપર સવાલ કરીને એમના જ મંત્રી ત્યારે ખરેખર તમામ ગુજરાતની ભારતની જનતાને પૂછવાનો અધિકાર છે ને એટલા માટે આપણે VTV ઉપર આ મહામંથનમાં ચર્ચા રાખી છે। આપણી સાથે ત્રણ મહાનુભાવો જોડાયા છે, હર્ષ સંઘવી છે ભાજપના નેતા છે, અશોક પંજાબી કોંગ્રેસના નેતા છે અને મનોજ સોરઠિયા છે આમ આદમી પાર્ટીના નેતા છે। ત્રણેય મહાનુભાવોનું ખૂબ ખૂબ સ્વાગત છે। પહેલો પ્રશ્ન મનોજભાઈ આપણે પૂછવા માંગીશ, જે રીતે હવા એક ઉભી થઈ હતી કે નવી રાજનીતિ બદલાઈ રહી છે, ભ્રષ્ટાચાર વિરોધી રાજનીતિ બદલાઈ રહી છે, કરોડોના આક્ષેપો હવે થઈ રહ્યા છે કે રોકડ કરોડો 2 કરોડ રૂપિયા રોકડ લઈ અને સીએમ બંગલામાં જે વહીવટ થઈ રહ્યા છે આ આક્ષેપોને શું કહેશો? તમારા જ મંત્રી દ્વારા તમારા જ માણસ દ્વારા આક્ષેપ થઈ રહ્યા છે। સૌપ્રથમ વાત તો એ કે તમને ધન્યવાદ કે તમે આ મુદ્દા ઉપર અહીંયા ચર્ચા યોજી છે। આજે દેશની અંદર એક એવી પાર્ટી જે ભ્રષ્ટાચારના વિરોધની અંદર એક વંટોળની જેમ આવીને લોકો વચ્ચે પોતાની વાત રાખી ભ્રષ્ટાચાર વિરોધ લોકોને તૈયાર કરી દીધા, એ પાર્ટીને પોતાના જેવી જ અન્ય પાર્ટીઓ કોશિશમાં છે કે પોતાના જેવી જ આ પાર્ટી છે અને એનું એક ષડયંત્રના ભાગ રૂપે આમ આદમી પાર્ટીના તે એક સારા વ્યક્તિ અને મંત્રી જે હતા એમને એમના પદથી હટાવવા પછી એક જે બદલાની ભાવનાથી જે એને આરોપ લગાવ્યો, બેઝલેસ આરોપ છે, કોઈ આરોપની અંદર કોઈ તથ્ય નથી એની પાસે, કોઈ બેઝલેસ એટલે છે કે એમણે જે કીધું છે કે પૈસા આપ્યા છે એમનો કોઈ સબૂત નથી। જે સત્યેન્દ્ર જૈનની વાત કરે છે એની ઉપર એના ઓફિસ ઉપર CBI ની ઇન્કવાયરી પણ ગઈ, CBI પણ જે કંઈ કલેક્ટ કર્યું છે CBI પણ હજી ડિસ્ક્લોઝ નથી કર્યું શું મળેલું, તો 2 કરોડ રૂપિયા તે એની હાજરીમાં આપે અને આ વાતો જે બેઝલેસ વાતો અને એના પછી આજે એક હોડ ચાલે છે કે આ કોઈ પણ સંજોગોમાં આ ભ્રષ્ટાચાર વિરોધી આ પાર્ટીને ખતમ કરવામાં આવે, દિલ્હીની અંદર એને અંદર તોડવામાં આવે, તોડવાનું એક ષડયંત્ર છે અને ષડયંત્રનો બહુ મોટો હાથો જે છે એ આજે કપિલ મિશ્રા છે। કપિલ મિશ્રાજી આજે આરોપ લગાવી દીધા અને એના ઉપર આજે BJP પણ તમે જો ઘણા બધા એના સ્ટેટમેન્ટો આવ્યા, આજ કપિલ મિશ્રાજીએ PM મોદીને ISI એજન્ટ કહેલા, આજ કપિલ મિશ્રાજીએ 65 કરોડના સહારા બિરલા ડાયરીના જે પ્રૂફ સાથેના જે એવિડન્સ સાથેના જે ભ્રષ્ટાચારના આરોપો જે મોદી સાહેબ ઉપર જયારે એઝ અ CM તરીકે લાગેલા એના પણ આરોપ, ત્યારે તો એમણે નથી કીધું કે PM મોદી સાહેબે આ ભ્રષ્ટાચાર કરેલો છે કે અથવા એને તો આરોપ છે તો એને રાજીનામું આપવું જોઈએ, એક વાહિયાત નાનયમથી વાત ઉપર કે જે એક રેબિલિયન માણસ કે જેને એના પોતાના મંત્રીમંડળમાંથી હટાવી દીધો છે ત્યાં સુધી કઈ નથી બોલતો જ્યાં સુધી એ પોતે પણ આપણી સાથે જોડાયા છે ભાજપના નેતા છે। હર્ષભાઈ શું કહેશો? સૌથી પહેલા તો હું આ દેશના આ ગરીબ માણસોના નામ પર ગરીબ માણસોની લાગણીને દુભાવીને જે ગરીબ માણસોના દિલ પર પગ મૂકીને છાતી પર પગ મૂકીને દિલ્હીની રાજનીતિમાં ઘૂસીને દિલ્હીના મુખ્યમંત્રી બનીને ગરીબો જોડે જે અત્યાચાર કર્યો, ગરીબોને જે રીતે એમને ધોકેબાજી આપી, એમના જ પોતાના 15 વર્ષથી ભ્રષ્ટાચારની સાથે એમની જોડે જે લડાઈ કરતા હતા એવા એમના પોતાના 2 વર્ષથી જે કેબિનેટ મંત્રી હતા એમણે આજે દિલ્હી ને દેશની જનતાની સામે એક મોટો ખુલાસો કર્યો છે। આપ જોઈ શકો છો એ પોતે જનતાથી દૂર ભાગે છે, દિલ્હી મુખ્યમંત્રી નિવાસની અંદર છુપાઈ જાય છે, જનતાના સવાલોના જવાબ આપવા બહાર નથી આવતા। એમ તો દરરોજ સવારે આ દેશના અનેક સારા નેતાઓ પર એમને અનેક આરોપો આજ તક લગાડી ચૂકેલા છે, પણ આપ જોઈ શકો છો આજના આખા દિવસમાં એ મીડિયાથી બી દૂર ભાગ્યા છે અને એમના બંગલાની અંદર છુપાઈને બેસેલા છે। જો એ સાચા હોય તો આ દેશને જવાબ આપે, એ લોકોની સામે આવે, લોકોના પ્રશ્નોના જવાબ આપે। સત્યેન્દ્ર જૈન આવે છે,
મેં જોયું આજે સવારે આપણી જ ચેનલ માં જોયું, હું વીટીવી જોતો હતો, માત્ર 52 સેકન્ડ ની અંદર સત્યેન્દ્ર જય હજી તો મીડિયા કોઈ સવાલ પૂછે એની પહેલા ભાગી ચુક્યા છે. શું આ ભ્રષ્ટાચાર વિરોધ ની આ લોકોની લડાઈ છે? અગર ભ્રષ્ટાચાર વિરોધ ની લડાઈ હોય તો સામે આવો. તમારા 15 થી વધારે ધારાસભ્યો અત્યાચાર બલાત્કાર અને અનેક કેસોની અંદર ફસાયેલા છે. તમે આ દેશની અંદર નોન આ દેશના વિકાસ માટે નહીં પરંતુ આ દેશના હિત શત્રુઓ જોડે જોડાયેલી પાર્ટી છે. અને અરવિંદ કેજરીવાલ આ દેશની અંદર જે પ્રકારની આપણે જોઈ રહ્યા છો છેલ્લા ઘણા વર્ષથી, બિલકુલ રોજ સવારે ઉઠે એટલે એક નવા આરોપ જોડે આવી જાય મીડિયાની અંદર ચમકવા માટે. બિલકુલ અરવિંદ કેજરીવાલ છે એ આરોપોમાં તરત આરોપ મૂકવામાં એક એક એવા નેતા સાબિત થયા છે કે નરેન્દ્ર મોદી કંઈ પણ ભૂલ કરે તો અરવિંદ કેજરીવાલ તુરંત આરોપ મૂકતા હતા. એ નહીં કોઈ પણ હોય, પરંતુ આજે અરવિંદ કેજરીવાલ ક્યાંય દેખાયા નથી. ષડયંત્રનો ભાગ હોઈ શકે તો એનો પણ ખુલાસો અરવિંદ કેજરીવાલે કરવાની જરૂર હતી. અશોક પંજાબી પણ આપણી સાથે છે. અશોકભાઈ, જે રીતે જોઈ રહ્યા છો રાહુલ ગાંધીએ નિવેદન કરેલું જ્યારે સંસદ બેઠક ઉપર જીત મેળવી હતી અરવિંદ કેજરીવાલે, ત્યારે રાહુલ ગાંધી એવું નિવેદન કર્યું કે રાજનીતિ અરવિંદ જી કે પાસ સે સીખની પડેગી. શું અરવિંદ જી બદલાઈ ગયા છે? હવે સૌથી પહેલા તો એ બહુ આશ્ચર્યજનક બાબત છે અને દુઃખદ બાબત પણ કહી શકાય કે જે નવા રાજકારણી તરીકે ભારતની રાજકીય સ્થિતિજ ઉપર ચમક્યા હતા એમનો ઉદ્ગમ એમનો જન્મ ભ્રષ્ટાચાર વિરોધી આંદોલનમાંથી થયો હતો. અને અન્ના હજારેજીને ત્યાંથી લઈને મહારાષ્ટ્રમાંથી અને દિલ્હીમાં બેસાડીને લગભગ 16-17 દિવસ સુધી સતત રામલીલા મેદાનમાં ભ્રષ્ટાચાર વિરોધી જે છે આખા દેશની અંદર એક બહુ મોટી મુહિમ ઉભી કરેલી અને એમાંથી રાજકારણની પ્રેરણા લઈને જે મુખ્યમંત્રી બની ગયા દિલ્હીના કેજરીવાલજી. હવે કેજરીવાલ સામે જો આવો આક્ષેપ આવતા હોય કે 2 કરોડ રૂપિયા લીધા છે તો એ બહુ દુઃખદ અને આશ્ચર્યની બાબત છે. કારણ કે જે રાજકારણીનું જન્મ જ ભ્રષ્ટાચાર વિરુદ્ધ લડતમાં થયું હોય હવે એમનું અંત આ તરફ અંત જે છે આ તરફ આ રીતે થશે એ આશ્ચર્યની બાબત છે. એટલે સૌથી પહેલા તો અત્યારે જે પરિસ્થિતિ છે એમાં ખરેખર તટસ્થ રીતે બધી બાબતની તપાસની પરમ આવશ્યકતા છે કે શું આ સત્ય છે કે નહીં. કારણ કે માત્ર આરોપ લગાવવાથી આપ જે છે કોઈને દોષી ઠેરાવી શકતા નથી. કારણ કે આવા આક્ષેપો તો ભારતના વડાપ્રધાન સામે ઘણા થઈ ચૂક્યા છે. ઇવન કેગની રિપોર્ટની અંદર પણ ગુજરાત બાબતની અંદર આવો આક્ષેપ આવ્યો છે. બિલકુલ બિલકુલ. એક સવાલ એ પણ થાય છે હર્ષભાઈ, એક સવાલ એ પણ ઉપસ્થિત થાય છે કે જે રીતે હું આખી ટ્વિટરનું આખું જોઈ રહ્યો હતો એમાં સ્પષ્ટપણે લાગતું હતું કે દિલ્હીની જનતાએ ટ્વીટ કરી અને 22 એપ્રિલ 21 એપ્રિલ 20 એપ્રિલ એવું ટ્વીટ કર્યું હતું કે પાણી છે એ બંધ થઈ ગયું છે. અને એક આક્ષેપ એના રીતે જ કપિલ મિશ્રાને દૂર કર્યો છે મિનિસ્ટ્રીમાંથી કે MCDના ચૂંટણી વખતે કપિલ મિશ્રાએ કોઈના કહેવાથી અથવા તો કોઈના દબાણવશ પાણી છે એ દિલ્હીની જનતાને બંધ કરી દેવામાં આવ્યું હતું અને એના કારણે આમ આદમી પાર્ટી હારી છે. શું કહેશો આ આ જે આરોપ છે એમાં કેટલું તથ્ય છે? હું એવું માનું છું કે કપિલ મિશ્રાને હટાવો એ ભારતીય જનતા પાર્ટીને એના જોડે કંઈક લેવા દેવા નથી. એ ભારતીય જનતા પાર્ટીનો કોઈ વિષય નથી, નથી અમારો કોઈ વિષય. કપિલ મિશ્રા એ અરવિંદ કેજરીવાલની કેબિનેટનો એક સભ્ય હતો અને અરવિંદ કેજરીવાલની એક શોધ હતી. કપિલ મિશ્રા નિષ્ફળ છે કે સફળ છે એ માટે આજે આપણે આ ચર્ચામાં નથી જોડાયા. આપણે એને પાણી પહોંચાડ્યું કે નથી પહોંચાડ્યું એ માટે આ ચર્ચામાં નથી જોડાયા. આપણે એ ચર્ચામાં જોડાયેલા છે કે અરવિંદ કેજરીવાલના ભ્રષ્ટાચારની વાત છે, ભ્રષ્ટાચારની સામે લડાઈઓ જે કરવાની વાતો કરતા હતા. હર્ષભાઈ, બિલકુલ કેજરીવાલ પર બિલકુલ બિલકુલ. 2 કરોડ તો એક સેમ્પલ છે. બિલકુલ 50 કરોડની ડીલ હતી, 2 કરોડ સેમ્પલ છે. પણ એક સવાલ એ પણ આરોપ લાગી રહ્યો છે કે મોટા કોબાનો થઈ રહ્યા માત્ર પાણી નહીં. ઈશુદાનભાઈ બોલો બોલો. માત્ર પાણી નહીં ઈશુદાનભાઈ, દિલ્હીની અંદર એમને જેટલી બી વાત કરેલી એમાંથી એક બી વિકાસના કાર્યો હજી તક થયા નથી. આ વાતમાં તથ્ય છે. મનોજભાઈ, જે રીતે વાત થઈ રહી છે તમામ પાર્ટીઓ એક્સેપ્ટ કરી રહી છે કે જે વાદાઓ વાયદાઓ જે એક પિક્ચર બતાવ્યું હતું ફિલ્મ કે ભાઈ દિલ્હી કેવું હશે, ભ્રષ્ટાચાર વિરોધી કેવી હશે પાર્ટી, અને એનું
હવા નીકળી ગઈ એવું કહી શકાય એટલું નહીં, પરંતુ ખુદ જયારે અરવિંદ કેજરીવાલ એમાં ફસાય અને અન્ના હજારે કહેવું પડે કે આ તો બહુ જ કમનસીબી કહેવાય, ત્યારે ખરેખર એવું નથી લાગતું કે આમ આદમી પાર્ટી છે એ હવે તો બાળ મરણ ઉપર આવી ગઈ છે? બિલકુલ વાત તમારી. આજે અત્યારે લોકોને બધાને શંકા કુશંકાઓ છે, જે ભ્રષ્ટાચાર વિરોધની લડાઈ આમ આદમી પાર્ટી લડી રહી છે એ આમ આદમી પાર્ટી હંમેશાથી અંદર અને બહાર સત્તામાં આવ્યા પછી જે બીજેપી કે અન્ય પાર્ટીઓ જે કરે છે પોતાના નેતાઓને પોતાના મંત્રીઓને લૂંટવાના ખુલ્લા લાયસન્સ આપેલા હોય છે, એની જગ્યાએ અરવિંદ કેજરીવાલે પોતાના જ મંત્રીને ભ્રષ્ટાચારના આરોપ લાગ્યા, ભ્રષ્ટાચાર એને દેખાયો, એક વિડીયો રિલીઝ થયો એટલે તરત જ એ મંત્રીને આપણે આમ આદમી પાર્ટીના અરવિંદ કેજરીવાલે તરત જ તે પાંચ સવારે ખબર પડી સાંજ સુધીમાં એમને પાર્ટી મંત્રીપદથી હટાવી દીધેલા. ભ્રષ્ટાચાર ના વિરોધની અંદર ઝીરો ટોલરન્સ પોલિસી સાથે આજે પણ આમ આદમી પાર્ટી આગળ વધે છે. આજે પણ અરવિંદ કેજરીવાલના દુશ્મનો પણ એવું માને છે કે તમે ગમે તેવા આરોપ અરવિંદ કેજરીવાલ પર લગાવો, એને તાનાશાહ કહી શકો, એને જિદ્દી કહી શકો, એને અભિમાની કહી શકો, પણ એને ક્યારેય તમે બેઈમાન ના કહી શકો. આજે આરોપની વાત કરે છે, પૈસાની વાત કરે છે, પૈસા લીધા છે, એ બેઝલેસ આરોપ આજે બીજેપીને બહુ ગમે છે. આમ આદમી પાર્ટીને પોતાના જેવી પાર્ટી છે, એવું હોય શકે જેવી પાર્ટી છે, જે રીતે અરવિંદ કેજરીવાલ ફસાયા હતા જે અરુણ જેટલી ઉપર આક્ષેપ કરવાના કેસમાં, બિલકુલ નહોતા ફસાયા, એવું કહી શકાય કે રૂપિયાની જરૂર પડી હશે? ના ના ના, બિલકુલ નથી. જો રૂપિયાની અરવિંદ કેજરીવાલ રૂપિયાની રાજનીતિ કરતા હોય તો આજે એમસીડી ની અંદર જે આમ આદમી પાર્ટીએ શું કામ કર્યા એ સવાલો ઉદભવે છે. એ કામો અરવિંદ કેજરીવાલ પૈસા થકી દિલ્હીની અંદર તમામ જનતા સુધી પહોંચાડી શક્યા હોત. આમ આદમી પાર્ટીનું હારવાનું સૌથી મોટું કારણ હતું લિમિટેડ રિસોર્સિસ ની અંદર આમ આદમી પાર્ટી લડી છે, સિદ્ધાંત સાથે લડી છે, ઈમાનદારી સાથે લડી છે, અને ગુજરાત રૂપિયાની એડવર્ટાઇઝ કરી લોકોએ તમને નકાર્યા છે. એ સમય બતાવશે. રાજનીતિ ખતમ નથી થઈ. અરવિંદ કેજરીવાલને અને આમ આદમી પાર્ટીને ખતમ કરવાના ગમે એટલા પ્રયાસો કરવામાં આવે, આજે અરવિંદ કેજરીવાલની નૈતિક હિંમત નૈતિક તાકાત છે. જ્યારે એક તરફ બીજેપી પૂરા દેશની અંદર આગળ વધી રહી છે, નરેન્દ્ર મોદીજીના શાસનની અંદર અત્યારે તમામ જગ્યાએ આગળ વધી રહી છે, ત્યારે અરવિંદ કેજરીવાલ જ સૌથી મોટો કાંટો છે. આજે સ્થાપિત હિતો અદાણીને અંબાણીને થી જે તમારી સરકારો ચાલે છે હર્ષભાઈ, એ અદાણીને અંબાણીને સૌથી મોટો જો કોઈ ખતરો હોય તો એ અરવિંદ કેજરીવાલ છે. આવા એક મિશ્રા નહીં, અનેક મિશ્રાઓને તમે આવી રીતે પકડી અને આમ આદમી પાર્ટીને તોડવા માટે હાથાઓ બનાવી રહ્યા છો. આમ આદમી પાર્ટી દિલ્હીની અંદર આજે પણ જનતાની વચ્ચે જનતાને તમારી કરેલી તમામ નાનકડા વિરામ બાદ કે જે રીતે આમ આદમી પાર્ટીના કાર્યકર્તા એક આક્ષેપ લગાવી રહ્યા છે, ક્યાંક ને ક્યાંક તોડવાનો પ્રયાસ થઈ રહ્યો છે, તો કઈ રીતે તોડવાનું થયું છે અને એ તોડવાના આક્ષેપમાં શું છે હકીકત, એ બાબતે નાનકડા વિરામ બાદ. મિત્રો ફરીથી આપનું સ્વાગત છે. મહામંત્રમાં આપણે ચર્ચા કરી રહ્યા છે આપ પર કલંક. કેટલાક ફેસબુક ઉપર મિત્રોએ પણ કોમેન્ટ કરી છે. પ્રવીણ ગોયલે કીધું કે ઈવીએમ મશીન ડાયવર્ટ કરવા માટે આ મુદ્દો ઉછળ્યો છે. નિકુંજ પટેલે કીધું છે કે ભાજપમાં પણ કૌભાંડો હોય છે, બધાના નામ આપણે નહીં લઈ શકીએ, ઘણા એપી ઉપર કોમેન્ટો મૂકી છે. પરંતુ દર્શક મિત્રો, અરવિંદ કેજરીવાલ જયારે આંદોલન કરી રહ્યા હતા ત્યારે તેમણે શું કહ્યું? તો આંદોલનમાં જે રીતે એમની ભાષા હતી અન્ના હજારે વખતે, એની ઉપર આપણે થોડી એની સાંભળશું, પછી આગળ ડિબેટ વધારે. અન્નાજી ને કહા ઇસ કુર્સી કે અંદર કુછ ના કુછ સમસ્યા હૈ, જો ઇસ કુર્સી કે ઉપર બેઠતા હૈ વોહી ગડબડ હો જાતા હૈ, તો કહીં એસા તો નહીં કે ઇસ આંદોલન સે જબ વિકલ્પ નિકલેગા ઓર વો લોગ જબ કુર્સી પે જાકે બેઠેંગે કહીં વો ના ભ્રષ્ટ હો જાયે, કહીં વો ના ગડબડ કરને લગે, યે એક ભારી ચિંતા હૈ હમ લોગો કે મન મે. તો સાંભળ્યું દર્શક મિત્રો, જે રીતે અરવિંદ કેજરીવાલે કહ્યું હતું આંદોલન વખતે કે કુર્સીમાં જ ફોલ્ટ છે અને એના જેના ઉપર જે બેસે છે, આ વિડીયો કોઈ ચેનલ પાસે કદાચ નહીં હોય, બહુ ફંફોડીને આ વિડીયો કાઢ્યો છે એટલા માટે કે દર્શક મિત્રો તમને ખબર પડે કે શું ખુરશીનો જાદુ છે અને એના કારણે જ અરવિંદ કેજરીવાલ પોતે જ એ ખુરશીમાં ભરાઈ ગયા છે. હર્ષ સંઘવી આપણી સાથે જોડાયેલા છે. હર્ષભાઈ શું કહેશો આ વિડીયો સાંભળીને? હું પહેલેથી એવું માનું છું કે અન્ના હજારેનો માત્ર ઉપયોગ કરવામાં આવેલો છે. આ એક એન્ટી નેશનલ મુવમેન્ટ છે અને એન્ટી નેશનલ મુવમેન્ટનો ભાગ બનીને અરવિંદ કેજરીવાલે જે પ્રકારે અન્ના હજારેનો ઉપયોગ કરીને દિલ્હીની ભોલી ભાલી જનતાને જે પ્રકારે ઉલ્લુ બનાવેલા છે અને જે પ્રકારે એ લોકોની લાગણી જોડે રમીને એમને રાજનીતિ કરીને, આપ જોજો મોહલ્લા ક્લિનિકની વાત આપ સાંભળો, આપ પાણીની વાત સાંભળો, આપ વીજળીની વાત સાંભળો. વીજળી મફતમાં આપવાની વાત હતી, સસ્તી આપવાની વાત હતી, વીજળી જ જતી રહી,
દિલ્હીમાં વીજળી જ નથી મળતી અરવિંદ કેજરીવાલ આવ્યા ત્યારથી, પાણી જ નથી મળતું, પાણી ક્યાં ચોરાઈ ગયું એ જોવું પડશે. એ જે પાણીના ભ્રષ્ટાચારની વાત કરતા હતા, હું તો એવું માનું છું કે આ ટેન્કર બી ટેન્કરના કૌભાંડની જે કાલે મીડિયામાં વાત આવતી હતી, હું માનું છું 100% માનું છું, જે પ્રકારે અરવિંદ કેજરીવાલની એન્ટી નેશનલ મુવમેન્ટ હોય છે દર વખતે, કે જાણે કે આ દેશના સૈનિકો માટે જે પ્રકારે એમના સ્ટેટમેન્ટો હોય છે, આ દેશની અનેક સમસ્યાઓ જોડે જે પ્રકારના એમના સ્ટેટમેન્ટ હોય છે, એ પ્રકારે આવનારા દિવસોમાં હર્ષભાઈ એક મોટા ભ્રષ્ટાચારો હજી સામે. પેલા દિલ્હીના તમારા પોતાનું નોલેજ તમે કરેક્ટ કરો, અંદરથી તૂટી ગઈ છે આમ આદમી પાર્ટીનું નોલેજ. તમે આમ આદમી પાર્ટીએ દિલ્હીમાં શું કર્યું છે નોલેજ કરેક્ટ કરો. તમને પોતાને પોતાની તમારી સુરતની અંદર તમારી વિધાનસભાનું પોતાનું શું પરિસ્થિતિ છે એ ત્યાં ભાન નથી. અને તમે એમ કહો છો કે દિલ્હીની અંદર વીજળી નથી, દિલ્હીની અંદર પાણી નથી, દિલ્હીની અંદર આ નથી, દિલ્હીની અંદર તે નથી, અને આમ આદમી પાર્ટી એન્ટી નેશનલ. આમ આદમી પાર્ટી એન્ટી નેશનલ છે. તમને તમને સૌથી મોટો ખતરો છે એટલે આમ આદમી પાર્ટી તમારી એટલી બધી ખરાબ હાલત છે. તમે વિચાર કરો જે આમ આદમી પાર્ટીના કાર્યકર્તા તરીકે કઈ મૂળું બગાડી શકો એવું નથી. આજે હું તમારી માનસિક શું બતાવું છે તમારી પરિસ્થિતિને સમજી શકું છું. મનોજભાઈ અરવિંદ કેજરીવાલ ને કાઢશે કોણ? સવાલ એ છે, જે રીતે અરવિંદ કેજરીવાલ જે વિડીયો મેં કાઢ્યો છે એટલા માટે જ કઢાવ્યો છે કે દર્શક મિત્રો જે લાખો લોકો વીટીવી ના દર્શકો જોઈ રહ્યા છે એને ખબર પડે. એક વાત મારી સાંભળો, સાહેબ પાસે સીબીઆઈ છે, સાહેબ પાસે તમામ જે ઇન્કવાયરી એજન્સીઓ છે એ લોકો કરે. અરવિંદ કેજરીવાલ ઉપર કોઈ પણ ઇન્કવાયરી એજન્સી આવીને એમ કહેશે કે આ આ જગ્યાએ અરવિંદ કેજરીવાલની ત્યાં ભ્રષ્ટાચાર થયો છે. અરવિંદ કેજરીવાલને હું ખુદ આમ આદમી પાર્ટીનો તમામ કાર્યકર્તા, આમ આદમી પાર્ટીનો તમામ નેતા ભ્રષ્ટાચારની વિરોધમાં છે. હું ખુદ આ ટોપી કાઢીને જાહેરમાં સળગાવીશ જો અરવિંદ કેજરીવાલ ઉપર આવો આરોપ સાબિત થાય છે. તમારામાં છે હિંમત? તમારા 65 કરોડ ની સહારા ડાયરી ના જે બિરલા ડાયરી ના જે કેસો છે તમારી ઉપર ના લાખો કરોડ ના ભ્રષ્ટાચાર છે ગુજરાત ની અંદર. હું બહુ ધ્યાનથી સાંભળતો હતો. આપણા હર્ષભાઈએ જે વાત કરી એમાં બે મત નથી કે સંવૈધાનિક જગ્યા ઉપર બેઠેલા દિલ્હીના મુખ્યમંત્રી સામે જે આરોપ લાગ્યા છે એ આરોપની તપાસ તો થવી જોઈએ, અને આરોપ જે છે પોતાની મેળે સાબિત થઈ જતો નથી. પણ સવાલ આટલું છે, હું હર્ષભાઈને કહેવા માંગતો હતો કે અન્ના હજારેની મુવમેન્ટના એન્ટી નેશનલ મુવમેન્ટ એમને કીધી, હવે એન્ટી નેશનલ મુવમેન્ટ નો સૌથી વધુ લાભ તો એમને થયો છે, એના કારણે જ આ સત્તા ઉપર આવે છે. અને સૌથી મોટી વસ્તુ મને કહેવા દો ભાઈ મનોજભાઈ મને કહેવા દો, એન્ટી નેશનલ મુવમેન્ટ જે છે એ કહેવાનું અધિકાર કઈ રીતે હર્ષભાઈ ને કે ભાજપ ને થઈ શકે છે? આ મુવમેન્ટ ના એક નેતા હતા કિરણ બેદી. આ કિરણ બેદી ને તો ભાઈ તમારા પક્ષે કિરણ બેદી ને તો દિલ્હીના મુખ્યમંત્રી પદ નો દાવેદાર નિયુક્ત કર્યો હતો. તમે એન્ટી નેશનલ મુવમેન્ટ કઈ રીતે કહી શકો છો? આજે સરહદ ઉપર રોજ એક એક માથું આવે છે શહીદોનું, ત્યાં તમે તમારા નેતાને નથી કહી શકતા કે મોઢું ખોલો. અને આજે તમે એમ કહો છો અરવિંદ કેજરીવાલ પોતાના સીએમ હાઉસમાં ભરાઈ બેઠા છે. તમે તમારા જે દેશનો જે અધિકાર છે એક વડાપ્રધાને દેશની અંદર સૈનિકોના જે માથા કપાય છે, દેશની આર્મીની જે અત્યારે હાલત છે, દેશના લોકોની જે અત્યારે હાલત છે એ જોતા બોલો કે લોકોને આવે ભાજપ આમ આદમી પાર્ટીના ધારાસભ્યોને મંત્રીઓને તોડી રહ્યું હોય એમાંનો એક આરોપ આ મિશ્રાનો હતું. શું મિશ્રા આગામી સમયમાં એક એવી રીતે જે ફરી રહ્યું છે મેસેજ કે મિશ્રા આગામી સમયમાં ભાજપમાં જોડાશે, તમે લેશો એમને? તથ્ય છે આ મુદ્દા? અરે એક્ઝામ્પલ છે બિન્ની ગયો, સાજિયા ઇલમી આ બધાને તોડી તોડી તો લઈ ગયા છે. કે હું જરાય કોઈ પ્રકારનો શક્ય નથી માનતો આ મુદ્દો. આ મુદ્દો ઓકે, આ મુદ્દો દિલ્હી સંદીપ કુમાર જેને સેક્સિડીના કાંડમાં આમ આદમી પાર્ટીએ બહાર કરેલા એમને બીજેપી લીધેલા. પાર્ટી કોઈ બીજી પાર્ટીને તોડવા માટેની ભાજપને કોઈ સિદ્ધાંત નથી, કોઈ સિદ્ધાંતોની રાજનીતિ નથી. મારી મૌલિક મૌલિક બોલવાનો તમને અધિકાર નથી. આજે આ મુદ્દો એ હતો કે લેશો કે નહીં, પ્રશ્ન એ તો તમે કહો છો કે દેશમાં જે પ્રકારે કામ કરીએ છે અમારી સ્વીકૃતિ તમામ પ્રકારની છે. ઓકે, આમ આદમી પાર્ટી પોતે તૂટતી જઈ રહી છે. આમ આદમી પાર્ટીમાં અરવિંદ કેજરીવાલના ભ્રષ્ટાચાર અંદર સમયનો અભાવ છે. સમયનો અભાવ છે ભાઈ, સમયનો અભાવ છે. લેશો કે નહીં ખાલી આ કે ના દિવસથી આમ આદમી પાર્ટીના
સમય નો અભાવ જર્સભાઈ લેશો કે નહીં? હા કે તમે લેશો કે નહીં એટલે ગુજરાતની જનતા પણ જાણે કે તમે જવાબદાર વ્યક્તિ નથી, પરંતુ સવાલ એ છે દર્શક મિત્રો કે કપિલ મિશ્રાએ જે આક્ષેપ કર્યો છે એ આક્ષેપ એવો છે કે અરવિંદ કેજરીવાલે 2 કરોડ રૂપિયા લીધા છે સત્યેન્દ્ર જૈન પાસેથી, એટલા માટે જ એમણે પાર્ટી છોડી છે. અને એ નિવેદન એને ત્યારે કહ્યું કે જયારે પાર્ટીમાંથી એમને ખસેડી મૂકવામાં આવ્યા, અને પાર્ટીમાંથી એટલા માટે ખસેડી મૂકવામાં આવ્યા હતા કે એક આક્ષેપ હતો કપિલ મિશ્રા ઉપર કે એમસીડી ની ચૂંટણી વખતે એમણે પાણી જ બંધ કરી દીધું એટલે જનતા રોષે ભરાઈ અને એટલે આમ આદમી પાર્ટી હારી છે એવો એક આરોપ અને આ અરવિંદ કેજરીવાલની જે ટુકડીએ તપાસ કરી હતી એમાં નીકળ્યું હતું એવું માનવું છે. અને અરવિંદ કેજરીવાલ ફસાયા છે, અરવિંદ કેજરીવાલ હજી સુધી બહાર આવીને બોલ્યા પણ નથી અને એનો ખુલાસો પણ નથી આપ્યો. એ વાત અલગ છે કે મનીષ સિસોદિયા અને જે રીતે કુમાર વિશ્વાસે જે ખુલાસો આપ્યા છે, પરંતુ અરવિંદ કેજરીવાલ જે વારંવાર આક્ષેપ ઉપર નિવેદનો આપે છે એ આજે બોલતી બંધ છે. અને ટ્વિટર પર મેં તપાસ કરી છે, ટ્વિટર ઉપર પણ અરવિંદ કેજરીવાલ હજી સુધી એક્ટિવ નથી થયા. તમામ બાબતો હજી છે તપાસની. નરેન્દ્ર મોદીની સરકાર છે, એલજી છે, નરેન્દ્ર મોદીની અંડરમાં આવે છે અને જે રીતે એસીબી પણ ત્યાંની છે, પોલીસ પણ ત્યાંની છે નરેન્દ્ર મોદીની, એટલે કે કેન્દ્ર સરકારની અંડરમાં આવે છે. તપાસ કરશે, તપાસ બાદ સમગ્ર મામલો બહાર આવશે. અત્યારે બસ હર્ષભાઈ સંઘવી, અશોકભાઈ અને મનોજભાઈ ત્રણેય મહાનુભાવોનું મહામંથનમાં જોડાવા બદલ આભાર. દર્શક મિત્રો ફરીથી આવતીકાલે નવા વિષય નવા મહેમાનો સાથે મળીશું. ત્યાં સુધી તમે જોતા રહો વીટીવી ન્યૂઝ. મને રજા આપો. નમસ્કાર.